सोखड़ा स्वामीनारायण मंदिर ना संत त्यागवल्लभ स्वामी फरी एक बार विवाद में आया छे। शिक्षा पत्री थी विपरीत त्यागवल्लभ स्वामी पोताना नामे जमीन करावी। महत्वनुं छे के आसोज सोखड़ा मोक्षी दशरथ में त्यागवल्लभ स्वामी लीधी छे जमीन। विनुभाई उर्फे त्यागवल्लभ गोर्धनभाई पटेल उर्फे साधु त्यागवल्लभ दासना नामनो सरकारी सातबारना दस्तावेजनो उल्लेख पण छे। तो भरूचना झगड़ियामां पण त्यागवल्लभे जमीन पोताना नामे करावी छे। लाखोनी जमीन त्यागवल्लभ स्वामीए पोताना नामे करावी होवानो आरोप लगावामां आव्यो छे। आ जमीननी खरीदी माटे विवाद एटला माटे थई रह्यो छे कारण के स्वामीनारायण संप्रदायमां मानता तमाम लोको माटे शिक्षापत्री पवित्र पुस्तक छे, जेमां आपेला आदेश प्रमाणे कोई साधु जमीननी खरीदी न करी शके अने त्यागवल्लभ स्वामीना नामे अही जमीन बोली रही छे, त्यारे हवे आ मुद्दे पण विवाद सर्जायो छे। आसोज सोखड़ा मोक्षी अने दशरथमां त्यागवल्लभ स्वामीए जमीन खरीदी छे, जेना सात बारना दस्तावेज पण सामे आव्या छे। अनेक सवालो आ मुद्दे थई रह्या छे, आ मुद्दे तपास पण करवामां आवी रही छे। शिक्षा पत्रीमां उल्लेख करवामां आव्यो छे स्वामीनारायण धर्ममां जे पण मानता होय ते लोको शिक्षा पत्रीने खूब ज पवित्र माने छे, तेमां जे पण आदेश करवामां आव्या छे ते तमाम आदेशनुं पालन आ धर्ममां मानता तमाम लोको करता होय छे। तो एक तरफ राजकोटमां आ प्रकारना मुद्दाओ उठ्या छे कि तेमने आत्मीय युनिवर्सिटीमां पैसामां गोलमाल करी छे, तो बीजी तरफ त्यागवल्लभ स्वामीए जे जमीन खरीदी छे तेनो पण मुद्दो उठ्यो छे। केम के जे जमीन खरीदी छे ते मुद्दे शिक्षा पत्रीमां आदेश करवामां आव्यो छे कि कोई पण साधु जमीन न खरीदी शके। तो आज मुद्दे अमारी साथे राजकोटथी गौरव दवे जोड़ाया छे अने रवि अग्रवाल वडोदराथी जोड़ाया छे। सौथी पहेला रवि आपनी पासे आवीश, जे रीते तो आ त्यागवल्लभ स्वामी मुद्दे हवे विवाद शुरू थयो छे। एक तरफ राजकोटमां पण एक मुद्दो उठ्यो छे, आक्षेप करवामां आव्या छे, तो बीजी तरफ वडोदरामां कहेवामां आव्युं छे के तेઓએ જમીન ખરીદી છે અને શિક્ષાપત્રીમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે, આદેશ કરવામાં આવ્યો છે કોઈ પણ સાધુ જમીન ન ખરીદી શકે। હવે આ મુદ્દે વિવાદ થઈ રહ્યો છે, આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે, શું છે આખો મામલો? बिल्कुल धरा, जे रीतना तमाम स्वामीनारायण संस्थाना भक्तोने खबर छे के प्रेम स्वरूप स्वामी अने प्रबोध स्वामी जूथ वच्चे कोल्ड वॉर चाली रह्यो छे अने तेना भाग रूपे ज आ जे प्रॉपर्टीना दस्तावेजो सात बारना नमूना गाम छनो जे हक पत्रक छे तेना जे दस्तावेजो छे ते सोशल मीडियामां वायरल करवामां आव्या छे अने आ तमाम जे दस्तावेजो छे तेमां स्पष्ट लखवामां आव्युं छे के त्यागवल्लभ स्वामीए कोईक जे व्यक्तिओ छे तेमना पासेथी अलग अलग जग्याओ पर जमीन पोताना नामे खरीदी छे अने आ जे जमीन खरीदी छे ते वर्ष 2022 खरीदी होवानी माहिती सरकारी कागळमां लखेला छे, जेमां सोखड़ा आसोज मोक्षी दशरथ सहित अनेक जग्या पर त्यागवल्लभ स्वामीए पोताना नामे जमीन खरीदी करी होवानी माहिती अत्यारे सामे आवी छे। तेवी ज रीतना भरूचना झगड़ियामां पण त्यागवल्लभ स्वामीए जे जमीन छे तेनी वसियत छे ते पोताना नामे तब्दील करावी होवानी माहिती सामे आवी छे। एटले क्यांक ने क्यांक कही शकाय के आखा जे कोल्ड वॉरमां प्रबोध स्वामी जूथ हवे पुरावा साथे त्यागवल्लभ स्वामी सामे आक्षेपो करी रह्युं छे, जेमां एमने उल्लेख कर्यो छे के शिक्षापत्रीमां स्पष्ट लख्युं छे કે કોઈપણ સાધુ કે સંત થાય તો તે પોતાના નામે કોઈપણ પ્રોપર્ટી નથી રાખી શકતો કે પોતાના નામે કોઈ મિલકત નથી વસાવી શકતો, ત્યારે ત્યાગવલ્લભ સ્વામીએ કઈ રીતના આટલી બધી પ્રોપર્ટી આટલી બધી જમીનો પોતાના નામે કરાવી તે સૌથી મોટો સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે। હાલમાં સૂત્રો પાસેથી એવી માહિતી મળી રહી છે કે રાજકોટમાં જે ત્યાગવલ્લભ સ્વામી સામે ઉચાપત કરવાની જે ફરિયાદ દાખલ થઈ હતી ત્યારબાદથી જ તેઓ અંડરગ્રાઉન્ડ થયા છે, તેઓ કોઈની સામે નથી આવી રહ્યા કે મીડિયા સામે પણ નથી આવી રહ્યા, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું તેમના વતી કોઈ જે સોખડા સંસ્થામાંથી કોઈ નિવેદન આપશે કે કેમ, કારણ કે તેમના ઉપર સીધા આ સવાલો ઉઠી રહ્યા છે, જેમાં સ્પષ્ટપણે સાત બારના નમૂનામાં ત્યાગવલ્લભ સ્વામીનું જે સાચું નામ છે અને ત્યાગવલ્લભ સ્વામીનું જે નામ પડ્યું હતું તે બંને નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે। એટલે આ સ્પષ્ટ થઈ રહ્યું છે કે ત્યાગવલ્લભ સ્વામીએ જે છે જમીન પોતાના નામે તબદીલ કરાવી છે, પોતાના નામે ટ્રાન્સફર કરાવી છે। હવે જોવું રહ્યું કે આ સમગ્ર મામલામાં આગળ શું જે સ્વામિનારાયણ સંસ્થાના જે ભક્તો છે તેમના માનસ પર અસર પડે છે, આગળ શું કાર્યવાહી થાય છે, કારણ કે શિક્ષાપત્રીનો સરેઆમ આ ઉલ્લંઘન છે, શિક્ષા
પ્રતિજ્ઞાપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે કોઈપણ સાધુએ પોતાના નામે જમીન ન કરીને જે સંસ્થા છે, જે ટ્રસ્ટ છે, તેના નામે જમીન કરાવવી જોઈએ. સંસ્થામાં જમીન આવે, સંસ્થામાં દાન એકત્રિત થાય તે પ્રકારની તેમને કાર્યવાહી કરવી જોઈએ. તેના બદલે ત્યાગવલ્લભ સ્વામી પોતાના જ નામે જમીન કરાવતા હોય તેવું આ 7-12 નમૂનો અને ગામ 6 જે નમૂનો 6 નંબર છે ગામ હકપત્રક તેમાં તેમના નામથી સ્પષ્ટ અહીંયા માલુમ પડી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે સમગ્ર મામલામાં જે પ્રેમ સ્વરૂપ સ્વામી અને ત્યાગવલ્લભ સ્વામી છે તેમના જે ભક્તો છે અથવા તેમના જે સમર્થકો છે તેમના તરફથી શું નિવેદનો આવે છે. જી બિલકુલ, થી રવિ જોડાયેલા રહેશો સીધા જે રાજકોટ ગૌરવ પાસે. રાજકોટમાં પણ આ પ્રકારના કેટલાક મુદ્દા ઉઠ્યા છે. ગૌરવ આપની પાસે આવીશ. રાજકોટમાં ત્યાગવલ્લભ સ્વામી પર આક્ષેપો થયા છે. કહેવામાં આવ્યું છે કે આત્મીય કોલેજમાં તેઓએ પૈસામાં ગફલત કરી છે. શું છે તે મુદ્દો આખો? ચોક્કસ જ ધરા, જે આણંદના પવિત્ર જાની નામના એક વ્યક્તિ છે તેમના દ્વારા રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પુરાવા સાથે ફરિયાદ છે તે કરવામાં આવી છે. તેની અંદર ધર્મેશ જીવાણી, તેમની પત્ની વૈશાખી જીવાણી અને નિલેશ મકવાણા આ 4 નામ છે તે આપવામાં આવ્યા છે. અને સાથે જ સર્વોદય કેળવણી મંડળ ટ્રસ્ટના જે સેક્રેટરી એટલે કે ત્યાગવલ્લભ સ્વામી સામે પણ જે ફરિયાદ છે તે આપવામાં આવી છે. ઉચ્ચાપતની ફરિયાદ છે. 33.26 કરોડ રૂપિયાની ઉચ્ચાપત છે તે આત્મીય યુનિવર્સિટીનું જે ટ્રસ્ટ છે તેમની અંદર તેમના દ્વારા કરવામાં આવી છે. આ પ્રકારના સીધા આક્ષેપો છે તે લગાવવામાં આવ્યા છે. પોલીસને પણ જે પુરાવા આપવામાં આવ્યા છે તે આધારે પોલીસ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. ત્યાગવલ્લભ સ્વામી અને તેના જે મળતિયાઓ છે તે અત્યારે ભૂગર્ભની અંદર ઉતરી ગયા છે, મીડિયા સામે આવી નથી રહ્યા. અથવા તો જે તેમના પ્રતિનિધિ હોવા જોઈએ જે મીડિયાને આવીને જે પોતાનો જે પક્ષ છે તે રજૂ કરી શકે તે પણ વ્યક્તિઓ અત્યારે સામે આવતા નથી. હવે કોર્ટની અંદર ત્યાગવલ્લભ સ્વામી છે તેમના દ્વારા આગોતરા જામીન અરજી છે તે મૂકવામાં આવી છે. તેની સુનાવણી આગામી સોમવારના રોજ યોજવામાં આવશે. પરંતુ અત્યારે જે રીતના આત્મીય યુનિવર્સિટી સામે અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે, જમીનનું પ્રકરણ હોય કે પછી બોગસ બેંક એકાઉન્ટ બનાવી અને તેની અંદર રૂપિયા ટ્રાન્સફર કર્યા હોવાની વાત હોય, તમામ જગ્યાએ ત્યાગવલ્લભ સ્વામી સામે આક્ષેપો છે તે પવિત્ર જાની જાની દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને અલગ અલગ જે બેંક એકાઉન્ટ છે તેની અંદર સાધ્વીઓના પણ બેંક એકાઉન્ટ છે તે બનાવવામાં આવ્યા છે. 20 વધુ બોગસ બેંક એકાઉન્ટ ખોલાવી અને તેના એટીએમ છે તે ત્યાગવલ્લભ સ્વામી દ્વારા પોતાની પાસે રાખવામાં આવ્યા હોવાના આક્ષેપો છે તે અત્યારે લાગી રહ્યા છે. જે રીતના રવિએ જણાવ્યું તે મુજબ અલગ અલગ 2 જૂથ છે તે અત્યારે આમને સામને આવ્યા છે. સોખડા હરિધામની અંદર જે રીતના છેલ્લા ઘણા સમયથી વિવાદ છે તે ચાલી રહ્યો છે અને તેને લઈને જ હવે ક્યાંક આ વિવાદ છે તે રાજકોટ સુધી પહોંચ્યો છે. આત્મીય યુનિવર્સિટીની અંદર જે રીતના રૂપિયાની લેવડદેવડ છે તે કરવામાં આવી, જમીનની ખરીદી કરવામાં આવી, તેની અંદર ત્યાગવલ્લભ સ્વામી સામે જ સીધા આરોપો છે તે લગાવવામાં આવી રહ્યા છે. આણંદના જે પવિત્ર જાની નામના જે વ્યક્તિ છે કે જેઓએ આ આખું કૌભાંડ છે તે ઉજાગર કર્યું છે, ચેરિટી કમિશનરની અંદર જ્યારે હિસાબ તપાસ કરવામાં આવ્યા અને તેની અંદર હિસાબોની અંદર મોટા પ્રમાણમાં જે ગોટાળાઓ છે તે સામે આવ્યા અને ત્યાર પછી આ આક્ષેપો છે તે અત્યારે લગાવવામાં આવી રહ્યા છે. આ મુદ્દે પણ હવે પોલીસ દ્વારા તપાસ છે તે તેજ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક પોલીસે ફરિયાદ નોંધી છે તો ત્યાગવલ્લભ સ્વામીની ધરપકડ કેમ નથી કરી તે પણ એક સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. બિલકુલ, થી ગૌરવ અને રવિ આપ બંનેનો આભાર.